આજે આપણે બનાવીશું ગુજરાતી ફાફડા અને કઢી, જે ગુજરાતના જ નહીં પણ પૂરી દુનિયામાં મશહૂર છે આ ગુજરાતની ફાફડા અને કઢી. જો તમને અમારી ફાફડા અને કઢીની રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની જાણકારી તરત મળી જાય. જો ચાલો જોઈ લઈએ આ ફાફડા અને કઢીની રેસીપી બનાવવા માટેની સામગ્રી અને રીત. હવે આપણે સૌથી પહેલાં સામગ્રી જોઈ લઈશું. હવે તમારે બજારમાંથી ફાફડા લાવવાની બિલકુલ જરૂર નથી. હવે તમે ઘરે જ આસાનીથી આ ફાફડા અને કઢી બનાવી શકો છો. તો ચાલો સામગ્રી જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા મેં 250 ગ્રામ જેટલો બેસન લઈ લીધું છે, જેને મેં સરસ રીતે ચાળીને લઈ લીધો છે, જેથી કરીને જો કોઈ પણ કચરું કે ગાંઠો હોય તો એ અલગ થઈ જાય. હવે અહીંયા મેં અડધી ચમચી જેટલો પાપડનો જે સોડા આવે છે એ લઈ લીધો છે. જો એ ન હોય તો સાદો સોડા પણ લઈ શકાય. અડધી ચમચી મીઠું, અને અહીંયા મેં અડધી ચમચી જેટલો અજમો લઈ લીધો છે. અહીંયા મેં 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે, અને અહીંયા મેં ચપટી હળદર લઈ લીધી છે, અને જરૂર મુજબ આપણે પાણી ઉમેરીશું. તો ચાલો આપણે ફાફડાનો લોટ બાંધી લઈએ. સૌથી પહેલાં આપણે એક મોટા વાસણમાં બેસન લઈ લઈશું. તમારે જેટલા બનાવવા હોય એ પ્રમાણે બધી સામગ્રી લઈ લેવાની. હવે એમાં આપણે અજમાને આ રીતે હાથેથી મસળીને એડ કરીશું, જેથી કરીને એની સરસ સુગંધ આપણા ફાફડાના લોટમાં આવી જાય. અને આ રીતે મસળીને એડ કરી દઈશું અજમાને. ત્યારબાદ આપણે તેમાં મીઠું એડ કરીશું. ત્યારબાદ પાપડનો સોડા એડ કરીશું. જો તમારે એ ન હોય તો સાદો સોડા પણ એડ કરી શકાય. હવે તેમાં ચપટી હળદર એડ કરીશું. હવે એમાં થોડો ખાડો કરીને એમાં આપણે તેલ ઉમેરીશું. અહીંયા તમે ગમે જે ઓઇલ હોય એ લઈ શકો છો. હવે એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે આંગળીઓની મદદથી આપણે સરસ રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધવાનો છે. અહીંયા આપણે એકસાથે ઝાઝું પાણી એડ કરવાનું નથી, નહીં તો આપણો લોટ છે એ ઢીલો થઈ જશે. અહીંયા બેસન છે તો બેસનમાં વધારે પાણીની જરૂર નથી પડતી ઘઉંના લોટની જેમ. હવે આપણે ચમચીની મદદથી થોડું થોડું પાણી એડ કરીને આ રીતે આંગળીઓની મદદથી લોટ ભેગો કરતા જઈશું અને પાણી એડ કરતા જઈશું. હવે તમે જોઈ શકો છો કે આ રીતે હું આંગળીઓની મદદથી થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી રહી છું. અહીંયા આપણે ઉતાવળ કરવાની બિલકુલ જરૂર નથી. જો તમારો લોટ વધારે ઢીલો થઈ જશે તો ફાફડા આપણા સરસ નહીં બને. એ રીતે પાણી થોડું થોડું એડ કરીને જ લોટ બાંધવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આપણા લોટમાં પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી. હવે આને આપણે આંગળી આરે જે લોટ ચોટ્યો છે એને આપણે એક ચમચીની મદદથી કાઢી લઈશું, જેથી કરીને આપણને લોટ મસળવામાં આસાની રહે. હવે ચમચીની મદદથી આપણે આ રીતે બધો લોટ આપણી આંગળી સાથેથી ઉખાડી લઈશું, જેથી કરીને બીજો લોટ આપણી આંગળી સાથે આ રીતે ના ચોટે. એકવાર આ રીતે આંગળીઓ સાફ કરી લેવાની. ત્યારબાદ આપણે ફરીથી લોટને મસળીશું. આ રીતે હાથારે જે લોટ ચોટ્યો હોય એકવાર કાઢી લેવાનો છે. હવે એમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. હાથો સાથે પણ હાથમાં પણ થોડું તેલ લગાવીને આ રીતે લોટને મસળી લેવાનો છે. અહીંયા આપણે આ લોટને 4 થી 5 મિનિટ માટે આ રીતે મસળી લેવાનો છે, જેથી કરીને આપણા ફાફડા સરસ બનશે. હવે આ રીતે હાથોની મદદથી આપણે લોટને 4 થી 5 મિનિટ માટે મસળી લઈશું. આ રીતે હથેળીની મદદથી આ રીતે દબાવીને લોટને સારી રીતે મસળી લેવાનો છે. ત્યારબાદ આપણો લોટ સરસ રીતે તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આ રીતનો મેં રોટલી જેવો લોટ બાંધી લીધો છે, જે વધારે કઠણ પણ નથી અને બિલકુલ ઢીલો પણ નથી. આ રીતનો આપણે લોટ તૈયાર કરી લેવાનો છે. હવે આપણે તેના ફાફડા બનાવી લઈએ. ફાફડા બનાવવા માટે આ રીતે પાટલી ઉપર હથેળીની મદદથી આપણે પ્રેસ કરવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતના મેં ફાફડા બનાવી લીધા છે. એકદમ આપણે હથેળીની મદદથી બનાવવાના છે. આ રીતના આપણે બધા જ ફાફડા બનાવીશું.
હવે હું બીજો ફાફડો બનાવીને દેખાડું છું. આ રીતને લાંબો લુઓ કરી લેવાનો છે અને આ હથેળીની મદદથી પ્રેસ કરવાનું છે, જેથી કરીને આપણો ફાફડો એકદમ લાંબો બને. હવે આવી જ રીતે બીજો ફાફડો પણ મેં બનાવી લીધો છે. તમે જોઈ શકો છો કે આ રીતે જ મેં હથેળીની મદદથી પ્રેસ કરીને ફાફડો બનાવ્યો છે. જો તમને હથેળીની મદદથી ના ફાવે તો પ્લાસ્ટિકની બેગથી પણ તમે બનાવી શકો છો વણીને. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે ફાફડાને તળી લઈએ. અહીંયા હું એક એક કરીને ફાફડા એડ કરી રહી છું. આને આપણે ધીમા ગેસ પર જ ફ્રાય કરવાના છે. અહીંયા આપણે બેસનના ફાફડા છે તો બેસનને તળાતા વાર નહીં લાગે. જો વધારે ગેસ પર આને તળીશું, વધારે તેલ આવી ગયું હશે તો આપણા ફાફડા લાલ થઈ જશે. હવે અડધી મિનિટ થવા દઈને બીજી બાજુ આપણે પલટી દઈશું. ફૂલ આને બે સાઈડ આપણે અડધી મિનિટ માટે થવા દેવાના છે. બે બાજુ આ રીતે ફાફડા બની જાય એટલે આપણે એને કાઢી લઈશું. આને આપણે ધીમા ગેસ પર જ ફ્રાય કરવાના છે. તેલ વધારે ગરમ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે ફાફડાને કાઢી લઈશું. હવે આવી જ રીતે આપણે બીજા ફાફડાને પણ ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા ફાફડા સરસ રીતે ઓઇલમાં ઉપર આવી જાય છે અને એકદમ પોચા અને સરસ લાગે છે ટેસ્ટમાં. હવે તમારે બહારથી ફાફડા લાવવાની બિલકુલ જરૂર નથી. ઘરમાં ઇઝીલી આસાનીથી બની જાય છે. હવે એક બાજુ થઈ જાય એટલે આપણે બીજી બાજુ પલટી દઈશું આને. હવે આવી જ રીતે આપણે બધા જ ફાફડાને તૈયાર કરી લઈશું. હવે આપણે કઢી બનાવવાની તૈયારી કરી લઈએ. સૌથી પહેલાં આપણે કઢી બનાવવાની સામગ્રી જોઈ લઈએ. અહીંયા મેં 1 ચમચી રાઈ લઈ લીધી છે, અડધી ચમચી જેટલી હિંગ છે, 10 થી 12 લીમડાના પાન છે, સ્વાદ અનુસાર મીઠું, હળદર 1 ચમચી જેટલી, લીલા મરચાંને આ રીતે રાઉન્ડમાં કાપી લીધા છે, 1 ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે અને 1 કટોરી જેટલું મેં અહીંયા મોળું દહીં લઈ લીધું છે. જો દહીં ન હોય તો છાશ પણ લઈ શકાય. અને અહીંયા મેં 1 વાટકી બેસન લઈ લીધો છે. તો આપણે સૌથી પહેલાં બેસનનું બેટર બનાવી લઈએ. સૌથી પહેલાં આપણે એમાં 1 વાટકી દહીં એડ કરીશું અને 1 વાટકી બેસન એડ કરીશું. બેને સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી લેવાનું છે. આ રીતે થોડું પાણી એડ કરીને વાટકીમાંથી હું દહીં લઈ લઈશ. આપણે એમાં સૌથી પહેલાં સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને તેમાં ગાંઠો કે લમ્સ ના રહે. પછી જ આપણે બીજું પાણી એડ કરીશું, જેથી કરીને આપણો ચણાનો લોટ દહીંમાં સરસ રીતે મિક્સ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે ચણાનો લોટ દહીંમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે વધારાનું ઉપરથી બીજું પાણી એડ કરી દઈશું. અહીંયા હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. બાદમાં આપણે બીજું પાણી એડ કરીશું. હવે અહીંયા આપણું દહીંનું બેસનવાળું બેટર બિલકુલ તૈયાર છે. તો આપણે એનો વઘાર કરી લઈએ. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણો ચણાનો લોટ દહીંમાં મિક્સ થઈ ગયો છે. હવે એનો આપણે વઘાર કરી લઈએ. વઘાર માટે અહીંયા મેં કઢાઈમાં 2 મોટી ચમચી તેલ લઈ લીધું છે. તેમાં રાઈ એડ કરીશું. રાઈ તતડી જાય એટલે એમાં આપણે હિંગ એડ કરીશું. અહીંયા આપણે હિંગ અડધી ચમચી જેટલી લીધી છે, જેનાથી આપણે કઢીમાં ખૂબ સરસ ટેસ્ટ આવે છે. હવે લીમડાના પાન એડ કરી દઈશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે લીલા મરચાં એડ કરીશું. હવે અહીંયા મેં 2 લીલા મરચાંને રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે. જો તમારે વધારે તીખી કઢી પસંદ હોય તો થોડા વધારે મરચાં પણ એડ કરી શકો છો. હવે એમાં હું 1 ચમચી જેટલી હળદર એડ કરું છું. અહીંયા હળદર આપણે તેલમાં જ એડ કરીએ છીએ, જેથી કરીને આપણે કઢીનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે આમાં આપણે
તૈયાર કરેલું દહીં અને બેસનનું બેટર એડ કરી દઈએ. હવે આપણે બાઉલમાં થોડું પાણી એડ કરીને આ રીતે નાખી દઈશું અને બાદમાં આપણે બીજું પાણી ઉમેરવાનું છે. હવે આપણે એને એકવાર આ રીતે હલાવી દઈએ જેથી કરીને એમાં ગાંઠો ના પડે. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને ખાંડ ઉમેરી દઈશું. એક ચમચી જેટલી ખાંડ આપણે અહીંયા નાખી રહ્યા છીએ. તમારી છાશ જે પ્રમાણે ખાટી હોય એ પ્રમાણે એડ કરવાનું. હવે એમાં આપણે થોડું પાણી ઉમેરીશું. તમારે જેટલી જાડી કઢી કરવી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું. હવે આ રીતે આપણે કઢીને 1 મિનિટ માટે ઉકળવા દેવાની છે. બાદમાં આપણી કઢી બિલકુલ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણી કઢીનો કલર સરસ આવી ગયો છે. હવે 1 મિનિટ બાદ આપણી કઢી બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતની મેં ગાઢી રાખી છે. તમને જેટલી ગાઢી પસંદ હોય એ પ્રમાણે રાખવાની. તો હવે આપણી કઢી બિલકુલ તૈયાર છે. હવે આપણે ફાફડા અને કઢીને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે અહીંયા અમે ફાફડા અને કઢીને એક પ્લેટમાં લઈ લીધા છે અને લીલા મરચાં સાથે સર્વ કરી દીધા છે. જો તમને અમારી ફાફડા અને કઢીની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપીને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. ધન્યવાદ.